નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે અલગ અલગ પ્રસારણ થતું હોય છે એમાં જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 3 થી 5નો જે પ્રસારણનો સમય છે એ જોઈએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય છે 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ દૂરદર્શન ડીડી ગિરનાર પર પ્રસારણ થતું હોય છે। એમાં આપણે તારીખ પ્રમાણે વાત કરીએ તો 25 જાન્યુઆરી 2021 એટલે કે 25/1/2021ને સોમવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતીમાં 9મું આવે છે રંગબેરંગી મસાલિયું, જેમનો ભાગ પહેલો છે પ્રસારિત થશે। ધોરણ 4ની અંદર ગુજરાતીમાં 12મું આવે છે બાળ નરેન્દ્ર, જેમનો ભાગ બીજો છે પ્રસારિત થશે। ધોરણ 5ની અંદર ગુજરાતીમાં આવે છે 10મો પાઠ ભૂલની સજા, એનો ભાગ ત્રીજો છે પ્રસારિત થશે। આ રીતે ધોરણ 3, 4 અને 5ની અંદર ગુજરાતીનું અલગ અલગ પ્રસારણ છે થવાનું છે। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 6, 7, 8નો જે પ્રસારણનો સમય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતે અલગ અલગ ધોરણ 6, 7, 8ની અંદર અલગ અલગ પ્રસારણ થતું હોય છે। અને એમાં પણ જે જાન્યુઆરી માસ પ્રમાણે પ્રસારણ થાય છે એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 25 જાન્યુઆરી 2021, 25/1/2021ને સોમવારના રોજ ધોરણ 6ની અંદર વિજ્ઞાનમાં 12મો પાઠ આવે છે વિદ્યુત તથા પરિપથ। ત્યાર પછી ધોરણ 7ની અંદર ગણિતમાં આવે છે 13મો પાઠ ગણિત અને ગતિ અને સમય। એ ગતિ અને સમય છે ને વિજ્ઞાનનો પાઠ છે, એ મેથ્સ લખેલું છે પણ એ પાઠ છે એ વિજ્ઞાનનો છે ને। અને 11મો છે માપન, બરાબર, ગણિતમાં। તો આ રીતે જો ધોરણ 6, 7 અને 8ની અંદર અલગ અલગ પ્રસારણ છે થવાનું છે। ત્યાર પછી ધોરણ 9, 10ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 9, 10ને અલગ અલગ પ્રસારણ અમુક દિવસે ધોરણ 9નું આવતું હોય, અમુક દિવસે ધોરણ 10નું આવતું હોય। અને એના માટે પણ દૂરદર્શન ડીડી ગિરનાર પર અલગ અલગ જે પ્રસારણ છે એમાં સમય છે 12 થી 1નો ધોરણ 9, 10નો। જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે એ 3 થી 4નો છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 25/1/2021 ને સોમવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો પ્રકરણ 13મું છે, એમનો ભાગ 5મો છે પ્રસારિત થશે। અને ધોરણ 12ની અંદર ભૌતિક વિજ્ઞાનમાં વિદ્યુત ચુંબકીય તરંગો પ્રકરણ 8મું છે, એમનો ભાગ બીજો છે પ્રસારિત થશે। તો આ રીતે અલગ અલગ પ્રસારણ છે એ થવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ ધોરણ પ્રમાણેના પ્રસારણ થતા હોય છે। તો વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને આવા અલગ અલગ જે વિડીયોઝ છે એમની પણ તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળતી રહે। સબસ્ક્રાઈબ કરેલું હશે તો પણ એટલે સબસ્ક્રાઈબ કરી લેજો। અને અલગ અલગ વિડીયોઝ પ્લેલિસ્ટની અંદર પણ તમે જોઈ શકશો, તો એ ન જોઈ લો તો એ પણ જોઈ લેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ, ટેક કેર।